નમસ્તે. ડ્રાય કફમાં કઈ કફ સિરપ અને વેટ કફમાં કઈ કફ સિરપ અને શા માટે, ચાલો સમજીએ. ડ્રાય કફમાં સ્પુટમ નથી બનતો. આમાં કફ સપ્રેસન્ટ હોય છે જેને એન્ટીટ્યુઝિવ કહે છે, જેમાં મોસ્ટલી આવે છે ડેક્સ્ટ્રોમિથોર્ફોન. પણ ડેક્સ્ટ્રોમિથોર્ફોન એકલું નથી હોતું, તેની સાથે ક્લોરપિનારામાઇન મિલેટ હોય છે જે એન્ટીહિસ્ટામાઇન છે, જે રની નોઝ અને સ્નીઝિંગને ઓછું કરે છે. સાથે સાથે ફિનાલ્ફાઇન જે ડીકન્જસ્ટન્ટ છે, જે નેઝલ બ્લોકેજને ક્લિયર કરે છે. જ્યારે વેટ કફની વાત કરીએ તો તેમાં સ્પુટમ અને મ્યુકસ નીકળે છે, તો તેમાં આવશે મ્યુકોલાઇટિક અને એક્સપેક્ટોરન્ટ, જેનું એક્ઝામ્પલ છે બ્રોમોક્સાઇન, એમ્બ્રોક્સલ અને ગુફેનિસિન. પણ આમાં મ્યુકોલાઇટિક અને એક્સપેક્ટોરન્ટની સાથે સાથે બ્રોન્કોડાયલેટર પણ દેવામાં આવશે, લાઈક લિવોસાલ્બ્યુટામાઇન. જય હિન્દ દોસ્તો.